નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજનો મારે મેઇન યુટ્યુબ ચેનલ વિશે થોડીક વાત કરવાની છે કે યુટ્યુબ ચેનલની અંદર તમારા જે સબસ્ક્રાઈબર છે અને સબસ્ક્રાઈબરની સાથે સાથે જે તમારો વોચ ટાઈમ છે, આપણે થોડીક એની એનાલિસિસ કરીશું કે વોચ ટાઈમ કઈ રીતે તમારો કેટલો વોચ ટાઈમ છે, ક્યાંથી તમે જોઈ શકો, કેટલા સબસ્ક્રાઈબર કયા વોચ ટાઈમમાંથી તમને મળ્યા છે અને કેટલા વ્યૂઝ મળે છે, એની સામે વોચ ટાઈમ તમારો કેટલો થાય છે અને સબસ્ક્રાઈબર પણ કેટલા સામે તમારા થાય છે. તો એની એક આજે મારી ચેનલ ઉપરથી મારા જે વિડીયો છે એના આધારે આપણે થોડીક એક એનાલિસિસ કરીએ. ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ એવી આની જે યુટ્યુબની જે ચેનલમાં જે બધું એનાલિસિસના જે ડેટા આપેલા છે, ખૂબ જ સરસ રીતે આપેલા છે, મેનેજ કરીને એકદમ સુપર રીતે તમને જોવા મળે છે. અહીં તમે જોઈ શકો છો કે લાઈવ અહીંયા કાઉન્ટ કરેલા છે, લાઈવ કાઉન્ટ ચાલુ જ છે, કાઉન્ટિંગ અત્યારે હાલ પણ કોઈ સબસ્ક્રાઈબર મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે તો અહીં 599ના 600 સબસ્ક્રાઈબર થઈ જશે. 6 મહિના પહેલાં મેં ચેનલ ચાલુ કરેલી અને તમારા બધાનો પ્રેમ મળી રહ્યો. તમે મારી ચેનલના જે મારા વિડીયો તમને ગમ્યા અને એના આધારે સબસ્ક્રાઈબર તમે સબસ્ક્રાઈબ કરી, એ બદલ તમારો થેન્ક યુ. તમને ખૂબ ખૂબ આભાર તમારો. થેન્ક યુ વેરી મચ. તો સૌ પ્રથમ આપણે વાત કરીએ તો મેઇન જે આપણે જોઈશું તો અહીં આ ડેશબોર્ડ છે. આ ક્યાંથી મળે તો આપણે ક્રોમની અંદર કે કોઈ પણ અલગ બ્રાઉઝરની અંદર તમારી યુટ્યુબની અંદર આ રીતે યુટ્યુબની અંદર તમારે લોગિન થઈ જવાનું બ્રાઉઝરમાં. એ બ્રાઉઝરમાં ગયા પછી તમને અહીં યોર ચેનલનો ઓપ્શન આવશે. એ યોર ચેનલમાં જશો તમે એટલે તમને આ રીતનું ડેશબોર્ડ તમને જોવા મળશે. જે ડેશબોર્ડની અંદર આ રીતનું ડેશબોર્ડ છે, પણ આ એક આપણે ચેનલના કેટલા વિડીયો છે, શું છે અને શોર્ટ્સ કેટલા છે, અહીં વિડીયો કેટલા છે તો વિડીયોનું લિસ્ટ આવી જશે, કેટલા વિડીયો છે ટોટલ. પછી શોર્ટ્સ કેટલા છે તો એનું અહીંયા માહિતી મળી જાય છે કે આટલા શોર્ટ્સ છે, આ રીતના શોર્ટ્સના આટલા વ્યૂ છે એ માહિતી મળે. કોઈ લાઈવ સેશન કરેલું હોય, મેં એક જ લાઈવ સેશન કરેલું હતું એ તો એક જ મારે અહીં બતાવે છે લાઈવ સેશન. કોઈ પ્લે લિસ્ટ હોય કે કંઈ પણ માહિતી તમારી હોય એ તમને અહીં મળી રહે છે. અને એને મેનેજ કરવી હોય તો યુટ્યુબની અંદર યુટ્યુબ સ્ટુડિયો છે, અહીં આપણે જોઈ શકો તમે યુટ્યુબ સ્ટુડિયો. આ તો એ યુટ્યુબ સ્ટુડિયો ઉપર તમારે ક્લિક કરવું પડશે. યુટ્યુબ સ્ટુડિયો પર ક્લિક કરતાં તમને આ રીતનું ડેશબોર્ડ જે અહીં મેં ઓપન કરેલું છે એ રીતનું ડેશબોર્ડ જોવા મળશે. હવે આ ડેશબોર્ડની અંદર બીજી ઘણા બધા ડેટા છે, ઘણા બધું એનાલિસિસ કરવું હોય આપણે કરી શકીએ છીએ. મેં પહેલાં પણ એક વિડીયો યુટ્યુબ ચેનલ ઉપર બનાવેલો છે કે યુટ્યુબ ચેનલને તમારી ચેનલને કસ્ટમાઇઝ કરવા માટે શું કરશો. ચેનલ ટ્રેલર ફોર ધ પીપલ હુ હેવ નોટ સબસ્ક્રાઇબ. જેણે તમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરેલી તો એમને ટાઇટલ તમારી ચેનલ પર જશે તો કયો વિડીયો એને શો થશે તો એ આ કલરફુલ બર્ડ્સવાળો મારા શો થશે. અને કોઈએ સબસ્ક્રાઈબ કરેલી હોય તો એ લોકોને આ વિડીયો કૃષ્ણ ભગવાનનો બનાવેલો છે એ મ્યુઝિકવાળો, તો એ વિડીયો શો થશે. તો એવી રીતે બે અલગ અલગ એના પછી બ્રાન્ડિંગના પણ ફીચર્સ છે કે ભાઈ તમારો ચેનલનો જે પિક્ચર્સ, તમારું જે બેનર્સ બનાવવું હોય, તમારે કોઈ પિક્ચર તમારું મૂકવું હોય, બેનર મૂકવું હોય તો બેનર પણ મૂકેલું છે. ચેન્જ કરવું હોય તો ચેન્જ કરી શકીએ આપણે અહીંથી, રદ કરવું તો રદ પણ કરી શકીએ. અને એ જ રીતે તમારા જે કોર્નરમાં વિડીયો તમે અત્યારે હાલ પણ તમે ધારો કે કોર્નરમાં વિડીયો જોઈ રહ્યા છો તો ખૂણામાં એક નાનો આઇકન આવી જાય છે. એમાં ઘણીવાર કોઈ યુટ્યુબનો લોગો હોય છે, ઘણીવાર સબસ્ક્રાઈબનો લોગો હોય છે. જે તમારે લોગો મૂકવો હોય એ અહીંથી તમે સેટ કરી શકો છો. આ બ્રાન્ડિંગના ઓપ્શનમાં જઈ સૌપ્રથમ કસ્ટમાઇઝેશન, પછી બ્રાન્ડિંગના ઓપ્શનમાં જવાનું, ત્યારબાદ એન્ટાયર વિડીયો દરમિયાન પૂરો વિડીયો મારો જોતા હોય તો તમે ખૂણામાં આ રીતનો એક આપણે આ બદલવું હોય તો બદલી પણ શકીએ છીએ. એન્ડ ઓફ ધ વિડીયોમાં લાવવો હોય તો પણ લાવી શકીએ છીએ, સ્ટાર્ટિંગ ટાઈમમાં લાવવો હોય તો પણ લાવી શકીએ છીએ. આપણે એન્ટાયર વિડીયો દરમિયાન મેં અહીં સેટ કરેલું છે. વિડીયો દરમિયાન તમને ખૂણામાં તમે આને જોઈ શકો. હવે આપણે વિડીયોનું મેન મારો હેતુ કે ભાઈ એમાં ઓપ્શનો આપણે જોઈ લીધા. ડેશબોર્ડની અંદર જોઈએ તો ડેશબોર્ડની અંદર તમને જે મેન
રિસન્ટલી જે અત્યારે હાલ જે એક્ટિવિટી થઈ રહી હોય એનું આપણને મેનુ મળે છે અહીંયા કે ભાઈ આટલા સબસ્ક્રાઈબર આટલા છે. ન્યૂ અચીવમેન્ટ જે તમારી કોઈ હોય તે તમે અહીં જોઈ શકો છો. 1000 અવર્સ ઓફ વોચ ટાઈમ મારા 5 દિવસ પહેલાં અહીં પૂર્ણ થયેલ છે. ઇન્ફોર્મેશન ઇઝ પાવર મારી ચેનલનું નામ છે. તો મારો એક જ હેતુ હતો કે જેથી કોઈ માહિતી મારી પાસે એવી હોય કે જે હું તમારા સુધી પહોંચાડી શકું, જેથી દરેકને આપણે એ માહિતી ઉપયોગી થઈ શકે. બરાબર. તો એના હેતુથી આપણે ચેનલ બનાવેલી 6 મહિના પહેલાં બનાવેલી છે ચેનલ, અને હજી જેમ જેમ આપણને લાગશે એ પ્રમાણે હું વિડીયો બનાવતો રહીશ અને તમારા સુધી પીરસતો રહીશ. હવે આપણે ટોટલ વિડીયોની વાત કરીએ તો વિડીયોનું મેનુની અંદર તો આ રીતે તમે જોયું જ હશે કે દરેક રિસન્ટલી વિડીયો હોય એ ઉપર સૌપ્રથમ આવશે. એમાં પછી રિસ્ટ્રિક્શન છે, અહીં રિસ્ટ્રિક્શન આપેલું છે. તો રિસ્ટ્રિક્શન એટલે કે કોઈ કોપીરાઇટવાળું કોઈ મ્યુઝિક હોય તો એમાં રિસ્ટ્રિક્શન આવે. તો એવું કોઈ મ્યુઝિક આપણે યુઝ કરેલું નથી. છે એકાદ આગળ આવશે એની અંદર આપણે રિસ્ટ્રિક્શન છે. એમાં મ્યુઝિકનો સાઉન્ડ જે ધારો કે કોઈ ગીત હોય પર્ટિક્યુલર, કોઈ હિન્દી પિક્ચરનું મૂવીનું ગીત હોય તો એ રિસ્ટ્રિક્શનમાં આવી જશે. પણ એમાં કોઈ ચેનલને અફેક્ટ કરે એવું નથી કોઈ મ્યુઝિક હોતું, કોઈ વિડીયો નથી હોતા જે રોકે તમને. અહીં ડેટ ઓફ પબ્લિશ બતાવે છે, પછી વ્યૂ કેટલા છે એ બતાવે છે, કે કમેન્ટ કે લાઇક બતાવે છે. એ જ રીતે સેમ પોસ્ટની અંદર આપણે કોઈ પોસ્ટ કરી હોય, જે બી પોસ્ટ કરી હોય એ બધી બતાવશે. લાઈવ કોઈ કરેલું હોય તો લાઈવનું પણ એ જ રીતે તમને બતાવશે. અને આ જે છે મેન જે આજે સમજવાનું છે તો એ આની વાત કરવાની છે કે યોર ચેનલ ગોટ 20,210 વ્યૂઝ ઇન લાસ્ટ 28 દિવસની અંદર 20,210 વ્યૂઝ મળ્યા આ ટોટલ આ 28 દિવસમાં છેલ્લા. તો એનું એનાલિસિસ 28 દિવસનું અહીં આપેલું છે. તો એ જે એનાલિસિસમાં લાસ્ટ 28 ડેટ છે. અહીં રિયલ ટાઈમમાં આપણા સબસ્ક્રાઈબર 599 છે. તો અહીં તમે જોઈ શકો છો, અહીં ચેન્જીસ કરો તમે તો એ પ્રમાણે તમને બતાવશે. લાસ્ટ 7 ડેઝ કેટલું છે તો લાસ્ટ 7 ડેઝનું બતાવશે. લાસ્ટ 7 ડેઝની અંદર 8,300 વ્યૂ, વોચ ટાઈમ 54 કલાક અને સબસ્ક્રાઈબર 39 સબસ્ક્રાઈબર મને મળ્યા. હવે મારે આપણે એમ જોવું હોય તો વર્ષ દરમિયાનમાં જોવું છે આપણે સમજીએ તો લાસ્ટ 365 ડેઝ એટલે એક વર્ષ દરમિયાનનું આપણે જોઈએ. તો એક વર્ષ દરમિયાનમાં કેટલા સબસ્ક્રાઈબર અને કુલ કેટલા, તો આપણે 6 મહિના પહેલાં ચેનલની શરૂઆત કરી હતી. ઓલમોસ્ટ જાન્યુઆરીમાં ગણીએ તો ઓલમોસ્ટ શરૂઆત થઈ હતી, પણ આગળથી આપણે ગણીએ તો ડિસેમ્બરમાંથી શરૂઆત થયેલી છે. અહીં બતાવે છે, બાકી અહીં 0 છે. એ અહીંથી આ બધા સબસ્ક્રાઈબર અહીંથી 0 છે 11 તારીખે. તો ત્યાંથી શરૂઆત થયેલી છે અને તે દરમિયાનમાં આટલા વ્યૂઝ મળ્યા છે. 1,13,186 ટોટલ વિડીયો શોર્ટ્સ એના તમામ ભેગા થઈને 1,13,186 વ્યૂ મળ્યા છે. 1000 કલાક વોચ ટાઈમ થઈ ગયો છે. સબસ્ક્રાઈબર 599 થઈ ગયા છે. હવે અહીં આપણે જોઈ શકીએ છીએ ડિટેલમાં આપણે જાણવું છે તો અહીં સી મોર ઉપર ઓપ્શન કરીશું ક્લિક, તો તમને અહીં ડિટેલમાં તમને આપણને જોવા મળશે. તો અહીં તમે ડિટેલમાં આપણે જાણવું હોય તો વ્યૂ છે, તો વ્યૂને આપણે અહીં આપેલા છે. તો વ્યૂને આપણે ધારો કે શોર્ટ કરીએ આપણે તો વ્યૂ ઉપર ક્લિક કરીશું. અહીં તો ઉતરતા ક્રમમાં સૌથી વધારે હશે એ ઉપર આવી જશે અને ત્યારબાદ નીચે એવી રીતે બધા ઉતરતા ક્રમમાં ગોઠવાઈ જશે. તો આ રીતે તમે વ્યૂનું એનાલિસિસ કરવું હોય કે કયા તમારી ચેનલમાં કયા વિડીયોને વધારે વ્યૂ મળ્યા છે. એ જ રીતે 1022 વોચ ટાઈમ છે તો વોચ ટાઈમનું તમારે એનાલિસિસ કરવું હોય તો વોચ ટાઈમ ઉપર ક્લિક કરશો તો ઉતરતા ક્રમમાં ગોઠવાઈ જશે. સૌથી વધુ વોચ ટાઈમ કયા વિડીયોમાં મળ્યો છે તો 184.60 કલાક જે એમાં મળ્યા છે. પછી 45 કલાક મળ્યા છે, પછી 38 કલાક મળ્યા છે, 32 કલાક, 27, 21. આ રીતે સબસ્ક્રાઈબર કયા વિડીયોમાં કેટલા મળ્યા છે એ પણ પર્ટિક્યુલર સબસ્ક્રાઈબર વિડીયો વાઇઝ તમે જોઈ શકો છો. અને સૌથી વધુ સબસ્ક્રાઈબર શેમાં મળ્યા છે એ પણ આપણે સબસ્ક્રાઈબરના આધારે આપણે અહીં જોઈ શકીએ. એના આધારે આપણે ચેક કરવું હોય તો અહીં ઉતરતા ક્રમમાં આપણે સબસ્ક્રાઈબર મૂક્યા 52 સબસ્ક્રાઈબર મળ્યા. પછી પીપીએફ અને સુકન્યા સમૃદ્ધિમાં 34 સબસ્ક્રાઈબર મળ્યા છે. સીનો ઉચ્ચાર ક્યારે કરો ને ક્યારે સ તો 19 મળ્યા છે સબસ્ક્રાઈબર.
લાયન કિંગનો એક શોર્ટ્સ હતો જે આપણે સિંહવાળો, એમાં 14 જ્ઞાન સાધના પ્રખરતા શોધ કસોટી એ માહિતીવાળો એક હતો, તો એમાં 13. તો એ રીતે ઉતરતા ક્રમમાં કેટલા સબસ્ક્રાઈબર ક્યાં મળ્યા છે એની વાત છે. ઇમ્પ્રેશન એટલે કે તમારો વિડીયો મોબાઈલમાં, દરેક વ્યક્તિના મોબાઈલમાં ઇમ્પ્રેશનમાં, એટલે કે તમને મોબાઈલની અંદર તમે જ્યારે યુટ્યુબ ઓપન કરો ત્યારે તમને શો થતા હોય એ ઇમ્પ્રેશનમાં કાઉન્ટ થાય. અને એના પછી ક્લિક કરીએ આપણે અને વિડીયો જોવાયો હોય તો એ વ્યૂમાં કાઉન્ટ થશે. અમુક મિનિટો સુધી જોવાય, 1-8 મિનિટ કે 1.5 મિનિટ, તો એ વ્યૂમાં કાઉન્ટ થાય. તો એ ઇમ્પ્રેશનમાં 6,38,016 ઇમ્પ્રેશન ટોટલી મળેલી છે કે જે પછી ત્યારબાદ ક્લિક થાય એ પ્રમાણે આપણે મળે છે. એ ક્લિક રેટ ઓલ ઓવર એવરેજ ગણો તો 5% થાય છે. અને પર્ટિક્યુલર વિડીયો વાઇઝ અલગ અલગ ક્લિક રેટ હોય, કોઈ 10%, કોઈ 5%, કોઈ 15% છે. જો અહીંયા તો અલગ અલગ હોઈ શકે ક્લિક રેટ. તો આ રીતે એનું એનાલિસિસ આપણે કરી શકીએ. ટ્રાફિક ક્યાંથી, કઈ જગ્યાએથી ટ્રાફિક આવે છે, તો એ પણ આપણે એનું પણ સરસ અહીં એનાલિસિસ આપેલું હોય છે કે ભાઈ યુટ્યુબમાંથી આવે છે, શોર્ટ ફીડનો એનાલિસિસ કેટલો છે, એનું વ્યૂઝ કેટલા છે, ટોટલ આટલા છે. યુટ્યુબ સર્ચમાંથી સર્ચ કરી યુટ્યુબમાં કન્ટેન્ટ સર્ચ કરવામાં આવે ત્યારબાદ કેટલા વ્યૂ મળે અને એના વોચ ટાઈમ કેટલો છે. સર્ચ કરીને જો કન્ટેન્ટ સર્ચ થઈને કર્યું તો 170 કલાકો વિડીયો જોવાયો છે સર્ચ કરીને. સજેસ્ટેડ વિડીયો, જે આપણો વિડીયો કોઈક બીજાનો વિડીયો ચાલતો હોય અને તમારો વિડીયો પછી ત્યારબાદ સજેશનમાં આવે, સજેસ્ટેડ વિડીયોમાં આવે, નેક્સ્ટમાં આવી જાય, તો એ સજેસ્ટેડ વિડીયો થયો કહેવાય. તો એ રીતે બીજાના વિડીયો પ્લે થતો હોય, કોઈ જોતું હોય વિડીયો અને આપણો વિડીયો ત્યારબાદ નેક્સ્ટમાં આવી જાય તો એ સજેસ્ટેડ વિડીયો થયો. બ્રાઉઝ ફીચર્સથી, એટલે બ્રાઉઝ ફીચર્સથી આવેલા 150 કલાક એક્સટર્નલ, કોઈ અલગ રીતે વોટ્સઅપ છે, કોઈ અલગ વેબસાઇટ થ્રુ ચેનલ પેજીસ ઉપર જઈને જોયેલા વ્યૂ આટલા છે કે કોઈ મારી ચેનલના પેજ ઉપર જઈ અને ત્યારબાદ વિડીયો સર્ચ કર્યા જોયા હોય તો એ એવી રીતે મળેલા હોય. જિયોગ્રાફિકલ પણ આપણે એમાં એનાલિસિસ કરી શકીએ છીએ. બહુ સરસ રીતે આપેલું છે કે ઇન્ડિયાની અંદર આટલું જોવાયું છે, ઇન્ડોનેશિયાની અંદર, કોઈ પણ દરેક દેશની અંદર આપણો વિડીયો કેટલો ક્યાં જોવાય છે તો એની ટોટલી માહિતી આપણને અહીં આપેલી હોય છે. ઈરાન, જાપાન, ઈરાન, ઈરાક, કેનેડા, યુએઈ, ઉઝબેકિસ્તાન, શ્રીલંકા, ટર્કી, સ્પેન, જે જગ્યાએ આપણો વિડીયો કે શોર્ટ્સ હોય એ જોવાયા હોય તો એ ટોટલી એની એનાલિસિસ આપેલી હોય. સિટીઝની પણ માહિતી આપેલી હોય છે કે કઈ સિટીમાં કેટલો વ્યૂઝ મળ્યા છે, કઈ સિટીમાં કેટલા વ્યૂઝ મળ્યા છે, એની માહિતી પણ આપણને મળી જાય છે. વ્યુઅરની એજ પણ અહીં, જ્યારે કે મોબાઈલમાં આપણે ઈમેલ આઈડી છે તો ઈમેલ આઈડી રજિસ્ટર કરતી વખતે આપણને એજ પૂછે છે, તો એજ દ્વારા પણ બાયફર્ગેશન આપેલું છે કે આ એજથી આ એજવાળા લોકોએ આટલો વિડીયો આપણા વ્યૂઝ આવ્યા છે. 35 થી 44માં 25% વ્યૂઝ છે, 18 થી 24માં 23% છે, પછી 16, 17, 15 વર્ષના હોય એમાં 4% છે. તો એ એજ વાઇઝ પણ બાયફર્ગેશન આપેલું હોય છે. જેન્ડર વાઇઝ પણ બાયફર્ગેશન આપેલું હોય છે, ફિમેલ, મેલ, એ રીતે પણ આપણે મેલ છે 77.8% એના છે, 22.2% આના છે. બીજું અન્ય એનાલિસિસ કરવું હોય તો પણ આપણે અહીં એ પ્રમાણે ઓપ્શન આપેલા છે, એ પ્રમાણે આપણે કરી શકીએ. તો આ માહિતી મારે તમને થોડીક આપણે અહીં જાણ કરવી હતી. તો એના આધારે તમે અહીં આપણે તમારી ચેનલમાં, તમારા યુટ્યુબ ચેનલની અંદર કઈ રીતે તમે એને એનાલિસિસ કરો છો અને એમાં કઈ રીતના છે, કયા વિડીયોને વધારે વ્યૂ મળે છે, કઈ રીતના વિડીયો વધારે વોચ ટાઈમ મળે છે, એ પણ અલગ અલગ રીતે તમે ફાઇન્ડ આઉટ, ચેકઆઉટ કરી શકો. બીજું ઘણા ફીચર્સ છે એની અંદર. એડિટનો પણ ઓપ્શન છે. જે વિડીયોની અંદર પર્ટિક્યુલર એડિટની અંદર જઈ, કોઈ એક વિડીયોની અંદર જઈએ આપણે અને આપણે એડિટ કરવું હોય તો એડિટ પણ આપણે કરી શકીએ છીએ કોઈ એક પર્ટિક્યુલર વિડીયોને. તો એની પણ ફેસિલિટી ખૂબ જ સરસ આપેલી છે. કોઈ કટ કરવો હોય વિડીયો, ધારો કે કોઈ ધોરણ 3 કોઈ શો છે તો એને એડિટમાં જઈને અહીંયા એડિટરમાં જવાનું અને ત્યારબાદ આપણે એને એડિટિંગ, ટ્રીમ, કટ કરવો હોય, બ્લર કરવો હોય કોઈ પોર્શન્સ તો બ્લર કરી શકીએ. ઓડિયો, સાઉન્ડ નવો કે એડ કરવો હોય તો પણ આપણે એડ કરી શકીએ. કોઈ એન્ડ સ્કીમનું એડિટ કરીને મૂક્યું હોય, કાર્ડ્સ મૂકવા હોય, મેં વિડીયો એક બનાવેલો છે, એમાં પણ તમે વધુ માહિતી લઈ શકશો. અને એક ફરીથી એક ડીપ એનાલિસિસ માટે એક આ વિડીયો આપણે બનાવ્યો છે કે થોડુંક વધારે ડીપમાં
કોઈને યુટ્યુબ ચેનલ હોય પણ થોડુંક કદાચ એનાલિસિસમાં થોડીક એ થતું હોય તો આપણે એનાલિસિસ આ રીતે કરીને અહીંથી તમે ડિટેલમાં માહિતી બધી જાણી શકો. 28 ડેઝ છે તો 365 ડેઝના આધારે તમે અહીં ટોટલી માહિતી લઈ શકો. થેન્ક યુ વેરી મચ. ચેનલ સાથે જોડાયેલા રહેજો અને નવી કોઈ અપડેટ આવશે તો આપણે તમને આપીશું. થેન્ક યુ ફોર સબસ્ક્રિપ્શન. થેન્ક યુ વેરી મચ.